હેલ્થ કન્સલ્ટન્ટ તરીકે તમારી કારકિર્દીને તમે આગળ વધાવી, આ પાછળની પ્રેરણા ક્યાંથી મળી? લોકોને વધારે કેમ ઉપયોગી બની શકું, લોકોની હેલ્થ કેમ સારી કરી શકું. તમારા જીવનમાં કોઈ એવો ટર્નિંગ પોઈન્ટ કે જે અમારા વ્યુઅર્સ સાથે શેર કરવા માંગતા હો? રેનાટસ વેલનેસ પ્રાઇવેટ લિમિટેડ કંપની મારા લાઈફમાં આવી. ઘર બેઠી બહેનો છે તો એ ઘરે બેઠા કમાઈ શકે, તો આ કેટલું એનો લાઈફ ચેન્જિંગ મોમેન્ટ હોઈ શકે? એને બહુ વર્ક કરવું પડે છે, ફિલ્ડમાં જવું પડે છે, પ્લસ ઘરથી બહાર જવું પડે છે. સૌથી પ્રાઉડ મોમેન્ટ તમને કઈ લાગે છે? ગુજરાતમાં ઘણા એવા બાળકો છે ક્લિપ લેફ્ટ જેને હોઠ કપાઈ ગયેલા હોય છે, એવા 280 બાળકો અમે વિના મૂલ્યે સર્જરી કરેલી છે. આગામી 5 વર્ષનું તમારું શું વિઝન છે? કે આવતા 5 વર્ષમાં 1000 બહેનોને સ્વનિર્ભર બનાવી શકે. ઘરના મોભી વ્યક્તિ છે એ પણ આત્મહત્યા કરે છે, કોઈ બહેનો છે તો એ બી આત્મહત્યા કરે છે, તો ખરેખર આ લોકોને તમે શું મેસેજ આપવા માંગો છો? આના વિશે તમારો શું અભિપ્રાય છે? હું ઘણી એવી પરિસ્થિતિનો સામનો બહેનો માટે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ કેટલું જરૂરી છે? 100% જરૂરી છે. એનું કારણ આપણે જણાવ્યું.